હવે અમદાવાદમાં રિક્ષામાં મુસાફરી કરતા લોકોના ખિસ્સા પર વધુ એક ભાર પડ્યો છે. રિક્ષામાં મુસાફરી કરતા લોકોએ વધુ ભાડું ચૂકવવું પડશે. સીએનજીના ભાવમાં વધારો થતાં રિક્ષા ચાલકોએ ભાડામાં વધારો કર્યો છે. રિક્ષાના મિનિમમ ભાડામાં 18 રૂપિયાથી વધારીને 30 રૂપિયા કરવામાં આવ્યા. રિક્ષાના રનિંગ ભાડામાં 13 રૂપિયાથી વધારીને 15 રૂપિયા કરવામાં આવ્યા છે. ગેસ ભાવમાં સતત વધારાને કારણે ઓટો રિક્ષા વેલફેર એસોસિએશને સ્વયંભૂ નિર્ણય કર્યો છે. રિક્ષા ચાલકોનો આક્ષેપ છે કે ભાડું વધારવા અંગે સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નથી આવ્યો અને બીજી તરફ ગેસના ભાવમાં સતત વધારો પણ થાય છે, જેને લઈ અમે ભાડું વધારી રહ્યા છીએ. રિક્ષા ચાલકોએ ચીમકી આપી કે જ્યાં સુધી સરકાર કોઈ નિર્ણય નહીં લે ત્યાં સુધી વધારે ભાડું વસૂલવામાં આવશે. પેટ્રોલ ડીઝલ બાદ સીએનજીના ભાવ ભડકે ભર્યા છે. એના સીએનજીના ભાવમાં વધારો થતાં સૌથી વધારે સમસ્યા રિક્ષા ચાલકો માટે સર્જાય છે, કારણ કે ભાવમાં વધારો થયો છે પરંતુ ભાડામાં વધારો નહીં થતા કમાણી કઈ રીતે કરવી, રોજગારી કઈ રીતે મેળવવી તે પ્રશ્ન સર્જાયો છે. અને તેના કારણે કેટલાક એસોસિએશને સ્વયંભૂ રીતે એક ભાડા વધારો જે છે તે કર્યો છે. આવું જ એક એસોસિએશન આપણી સાથે છે, અમદાવાદ ઓટો રિક્ષા ચાલક વેરફેર એસોસિએશન. તેમના સાથે વાત કરીશું, રિક્ષા ચાલકો સાથે વાત કરીશું કે આ નિર્ણય શા માટે તેઓએ કરવો પડે છે. રાજીવજી ભાઈ, તમે આ એસોસિએશનમાં પ્રમુખ છો, આ શા માટે આ નિર્ણય? કેમ કે હમણાં છેલ્લા અઠવાડિયાની અંદર જ 10 થી 15 રૂપિયા સીએનજીનો ભાવ વધી ગયો છે, 80 રૂપિયા થઈ ગયો છે. ગઈ વખતે જ અમે સરકારને કીધું હતું કે તમે આ સમગ્ર પેટ્રોલ, ડીઝલ, એલપીજી, સીએનજી આ બધાને તમે જીએસટીમાં લાવો, કાં તો તમે ટેક્સ ઘટાડો, વેટ ઘટાડો, એક્સાઇઝ ડ્યુટી ઘટાડો. પણ સરકારે એ રજૂઆતને પણ કે હા કરીશું કરીશું, ને એનામાં અત્યારે આ યુદ્ધ ચાલી રહ્યું છે એટલે આ ભાવ ભડકે બળે છે. તો કીધું અમે શું કરવા ભોગવીએ, જ્યારે દરેક લોકો, દરેક વેપારીઓ, ધંધાર્થીઓ પોતપોતાની રીતે ભાવ વધારો લઈ લેતા હોય છે, તો એક રિક્ષા ચાલકોએ ઠેકો થોડી લીધો છે. એટલે અમે લોકોએ નક્કી કર્યું કે સરકાર આપે ત્યારે આપે, અમારી ડિમાન્ડ તો મિનિમમ 30 રૂપિયાની છે અને હાલ ચાલતા રનિંગ ભાડું 13 રૂપિયા છે, તેનામાં 2 રૂપિયાનો વધારો કરીને 15 રૂપિયા કરવામાં આવે. પણ સરકાર જ્યાં સુધી અમને આ ભાડું, માંગેલ ભાડું નહીં આપે ત્યાં સુધી અમે પેસેન્જરને મિનિમમ 30 રૂપિયા વસૂલીશું અને દરેક પેસેન્જર દીઠ 10 રૂપિયાનો વધારો અમે કહીને માંગીશું. આ અમે લોકોએ નક્કી કર્યું છે અને 1 તારીખથી આની શરૂઆત પણ અમે કરી દીધી છે. તમે શું કહેશો, રિક્ષા ચાલકોને તકલીફ કયા પ્રકારની, અને આ ભાડું વધાર્યું છે તો ક્યાંક ઘર્ષણ પણ થવાની શક્યતાઓ કરી? એમાં તકલીફ એ રીતની કે સીધો 5 રૂપિયાનો વધારો કરી નાખ્યો રાતોરાત. અને કોઈ એવું નથી કે હવે રિક્ષા ચાલક એવું થાય કે માણ 600 કે 500 રૂપિયા કમાતા હોય. હવે જ્યારે સીએનજી પંપ ઉપર આપણે ગઈએ, જેવો આપણે ગેસ ભરાઈએ એટલે પૂરી કમાઈ તો આપણે ગેસમાં જ જતી રહે છે, કે 300 થી 400 રૂપિયા તો આપણે ફૂલ ટાંકી થઈ જાય. હવે એમાં ઘરમાં શું ચલાવવાનું, કે ઘરે બીજું રિક્ષાના હપ્તા હોય, છોકરાઓની સ્કૂલ ફી હોય, બીજું બધું નાનું મોટું જે ખર્ચા હોય દવાખાનાના, એમાં ખાલી રિક્ષામાં આવડી કેવી રીતે પોસાય? આગળ અમે રજૂઆત ઘણી બધી કરી પણ સરકાર આમાં કોઈ ધ્યાન દોરતું નથી. ભાડું તમે સ્વયંભૂ વધાર્યું છે તો ઘર્ષણ થવાની શક્યતાઓ કરી? હા, ભાડું તો અમે વધારીશું જ, કેમ કે સરકાર અમારી વાત કોઈ માનતી નથી અને બધી પબ્લિક જે બી છે એ રિક્ષાઓનું કંઈ એટલું બધું એ કરતા નથી. એટલે અમે ઓછામાં ઓછું જે 13 રૂપિયા હતું હવે એના 15 રૂપિયા અમે મિનિમમ ભાડું ચાલુ કરીશું અને જે મિનિમમ 18 હતું હવે એને 30 રૂપિયા લેવામાં આવશે. અન્ય રિક્ષા ચાલક પણ છે, તેમની સાથે વાત કરીશું. આપ શું કહેશો, કઈ રીતની સમસ્યા હતા રિક્ષા ચાલકો? સાહેબ, આ રિક્ષાના જે મિનિમમ ભાડા છે 30 રૂપિયા કરવામાં આવે, કેમ કે અમે મિનિમમ ભાડું હવે 30 રૂપિયા કરી દીધું છે 1 તારીખથી, કેમ કે અમે રિક્ષાવાળા અત્યારે એટલા બધા પૈસાદાર નથી, ગરીબ છે, અમે વ્યાજેથી રૂપિયા લાવીએ, આ બધું ગાડીના હપ્તા ભરવાની, સ્કૂલની ફીસ ભરવાની, આ બધું ક્યાંથી કરીશું સાહેબ? માન 600-700 રૂપિયાનો ધંધો થાય સાહેબ, એમાં 300-250-300 રૂપિયા 400 રૂપિયાનો ગેસ જતો રહે સાહેબ, બીજું લઈશું સાહેબ, તેલ લાવો, દૂધ લાવો, છોકરાને ભણાવવા કરવા, દવાખાનું બધું ક્યાંથી કરવાનું સાહેબ, ક્યાંથી ભરવાનું બધું? તેમની હાલની સમસ્યા એક છે કે આ ભાડા વધારા સામે પોતાની રોજી રોટી કઈ રીતે ચલાવવી, કમાણી કઈ રીતે કરવી, ખર્ચો કઈ રીતે કાઢવો અને તેમાંથી બહાર આવવા માટે સ્વયંભૂ તેઓએ ભાડા વધારો કર્યો છે, જે સરકારમાં રજૂઆત કરી હતી અને ભાડા વધારો કરવામાં ન આવ્યો હતો. આ હાલ પ્રશ્ન છે અને આ પ્રશ્ન બાદ નિરાકરણ કઈ રીતે આવે છે તે જ એક જોવાનો વિષય બની રહે છે. પરંતુ હાલ કહી શકાય છે રિક્ષા ચાલકો પોતાની સમસ્યામાંથી બહાર આવવા માટે વિવિધ પ્રયાસો કરી રહ્યા છે અને તેમાંનો આ એક પ્રયાસ જે છે તે ક્યાંક લોકોને મોંઘવારીનો વધુ એક માર જે છે તે પડતો દેખાઈ રહ્યો છે. કેમેરામેન દીપક સાથે દર્શન રાવલ.